दर्शक मित्रों तीर्थ दर्शन कार्यक्रम अंतर्गत आज आप निहारसू भवनाथ गिरनार तड़ेटी पर आवेल गुरु श्री गोरखनाथ आश्रम में भोजन प्रसाद की विविध प्रकार की आधुनिक टेक्नोलॉजी उपयोग कर प्रसाद की व्यवस्था विविध प्रकार थी रही है। अभ्यागतों विविध प्रकार की तमाम व्यवस्थाओं थी रही है। खास कर भोजन प्रसाद की अंदर आधुनिक टेक्नोलॉजी बापू उपयोग कर रहा है अत्यारे एवं शेरनाथ बापू पर अपनी साथ जोड़ेल से बापू भोजन प्रसाद में आ खास कर आधुनिक टेक्नोलॉजी के जे अभ्यागतों खास व्यवस्था है तो थोड़ी माहिती आपशो के अभ्यागतों अत्यारे आवे से खास कया कया प्रकार की व्यवस्थाओं है। जूनागढ़ गरवागढ़ गिरनार अति पवित्र सिद्ध क्षेत्र में ज्यां नवनाथ और 84 सिद्धों बेसना है एवं भवेश्वर तलेटी में आवेला आ गुरु गोरखनाथ आश्रम में अमारी त्रण पेढ़ी थी चाली रहेला अन्न क्षेत्र की एक अद्भुत अलौकिक अने अनमोल सेवा ज्यां अमारा गुरु महाराज त्रिलोकनाथ बापू अने एमना गुरु महाराज सोमनाथ बापूनी एक इच्छा हती कि गिरनारनी यात्राए आवेला सिद्ध संतो साधकों ब्राह्मणों अतिथि अभ्यागतों तेमज यात्राओ जेनु गिरनार पर जवानों ने आवानु थतु होय छे तो आ लोको माटे भोजननी व्यवस्था प्रसादनी व्यवस्था होवी जोईए अने एवा लक्ष्य ने एवा हेतु ने कारणे अमारा सदगुरु महाराज त्रिलोकनाथ बापू अमारा दादागुरु श्री सोमनाथ बापूए आ एक सदाव्रतनी शुभ सेवानो प्रारंभ कर्यो। घणा वर्षो थी चाली रहेली आ सेवा में ज्यारे गिरनारना यात्राए आवनारा साधु संतो तेमज यात्रिकोनी सेवा में खूब ज अति उमेरो अने वधारो थवा मांड्यो त्यारे अमे अवारनवार घणी संस्थामां तेमज बुद्धिस्ट लोकोना संपर्कमां आववाथी एवो ख्याल आव्यो कि आजनी आधुनिक ढबथी अन्न क्षेत्रनी सेवा सदाव्रतनी सेवा केवी रीते होवी जोईए। अमारा सौ संतोना तेमज सेवक समुदायना सहियारा प्रयासथी अमे आश्रमनी अंदर विविध प्रकारना मशीनो वसाव्या जेमां ऑटोमेटिक रोटी बनावानू मशीन जेनाथी एकज मशीननी अंदर बांधेलो लोट नाखवाथी आ गिरनार मशीन राजकोटमां फेक्टरी आवेली छे त्यां तेवो लोको एक अद्यतन रोटी बनावानू मशीन बनावे छे जेमां लोट अने पाणी मिक्स करी अने लोटनो पींडो मशीननी अंदर नाखो एटले लोटना गोलिया बनी जाए मशीन थी लोटना गोलिया पछी एनी रोटली बनी जाए। हाँ मशीन थी लोट पण बंधाई जाए छे अने रोटली बनी गया पछी रोटली शेकाई जाए छे रोटली जरा पण कासी न रहे जरा पण काळी न पड़े एवी बदामी रंगनी रोटली फूलेली रोटली आपणी समक्ष આવી રહી છે આપ સૌ નિહાળી રહ્યા છો। અને બાપુ આ મશીનમાં અંદાજે કારણ કે અભ્યાગતો ઓચિંતાના વધી પણ જાય શ્રદ્ધાળુઓ તો વધુ ઘટું થતું હોય તો મશીન કેટલી રોટલી એક્સપોર્ટ કરી શકે એવું જાણ્યું છે અને એક કલાક આ રોટી મશીન ચલાવીએ તો 1000 રોટલી ચોક્કસ આપે છે। જે મશીન બનાવે છે એ લોકો તો કહે છે પણ સાથે સાથે આ મશીનની અંદર એક આંકડા પદ્ધતિ હવે આમાં આપવામાં આવી છે આ કાઉન્ટર એટલે ગણતરી રોટલીની ગણતરી એમાં થાય કે કેટલી રોટલી કલાકમાં નીકળી તો 1000 રોટલી એક કલાકની અંદર મશીનની અંદર નીકળે છે। લોટ બાંધવાનું મશીન રોટલી બનાવવાનું મશીન શાક સુધારવાનું મશીન આવા વિવિધ પ્રકારના મશીનો આશ્રમમાં અમે અપનાવ્યા છે। સફાઈ કરવાનું મશીન હોય કે પછી આપણે ઘણી વખત લાડવા બનાવતા હોય તો લાડવાના મુઠિયા ભાંગવાનું મશીન કપડાં ધોવાના મશીન આ વિવિધ પ્રકારના મશીનો આશ્રમમાં આજની નવી ટેકનોલોજીને ધ્યાનમાં રાખી બાપુ પ્રસાદની ધારા વેગવંતી છે અહીં ગિરનાર ક્ષેત્રમાં પણ આપણે પણ વેગવંતા ધીરે ધીરે રહેશું। અને તમે કીધું કે જે ગ્રોસરી એટલે કે જે બકાલો કરિયાણું છે તે પણ આપણે દર્શન કરાવશું ત્યાં પણ તમે કીધું કે આધુનિક ટેકનોલોજીના આધારે જે કટિંગ થઈ રહ્યું છે તેના પણ દર્શન કરશું આપણે। આ શાકભાજી છે તો આ એક શાક સુધારવાનું મશીન છે આની અંદર મરચા નાખો તો ચૂરો થઈ જાય આની અંદર દૂધી બટેટા નાખો તો એમના પણ આમોનિયા થઈ જાય
કોઈપણ પ્રકારનું શાક સુધારવામાં જેટલો વાર લાગે એના કરતાં પણ દસમા ભાગમાં વીસમા ભાગના સમયની અંદર આપણે તાત્કાલિક શાક સુધારી શકીએ છીએ. તો અલગ અલગ સાઇઝનું કટિંગ કરી શકાય? હા, નાની સાઇઝ મોટી સાઇઝ કોઈ પણ જાતનું કટિંગ આપણે કરી શકીએ છીએ. હવે સમયનું પરિવર્તન આવ્યું છે, કામ કરવાવાળા માણસોનો અભાવ છે. જોકે ગોરક્ષનાથ આશ્રમમાં ગિરનારી મહારાજના આશીર્વાદથી માણસો ઘટતા નથી, એની પાછળનું કારણ આશ્રમના સ્વયંસેવકો તેમજ સાથે સાથે જે આશ્રમમાં જે સેવકો છે જે પોતાને ઘરે ક્યારેય કામ ન કરતા હોય એ લોકો અહીંયા આશ્રમમાં આવી તન મન અને ધનથી કામ કરે છે. આ મોહનથાળ બનાવી રહ્યા છે ભાઈ, જે દેશી ઘીના 2-3 ડબ્બાનો કાયમ મોહનથાળનો ઉપયોગ આશ્રમમાં અતિથિ અભ્યાગત સાધુ સંત ગરીબ ગુરબા કે જે કોઈ આવે એને માટે પ્રસાદની વ્યવસ્થા, મોહનથાળ બપોરે પણ પ્રસાદમાં આપવામાં આવે છે, સાંજના સમયે પણ મોહનથાળ પ્રસાદમાં આપવામાં આવે છે. એવી રીતે આપ જ્યારે નિહાળી રહ્યા છો ત્યારે આ ભજીયા બની રહ્યા છે. ભજીયા પણ જેમાં મરચાં હોય, કોથમરી હોય, મસાલા સાથે સંપૂર્ણપણે ઘરે જેવો પ્રસાદ મળતો હોય એવો પ્રસાદ મળી શકે. આપ જ્યારે નિહાળી રહ્યા છો ત્યારે આ અમારા સંતોએ રસોઈ બનાવી દાળ, જેમાં 1500-2000 માણસોની દાળ, મગનું શાક, લીલોતરીનું શાક અને આ બાસમતી ચાવલ, કેવી રીતે આપણે ઘરે સારા માઇલા ચાવલનો ઉપયોગ કરતા હોઈએ એવી રીતે આશ્રમમાં પણ બાસમતી ચાવલનો ઉપયોગ થાય છે. આ શાકભાજી દૂધીનું શાક કે જે શાક દ્વારા યાત્રાળુ તેમજ અતિથિ અભ્યાગત સારી રીતે ભોજન લઈ શકે. અને બાપુ, મેં જોયું છે કે ખાસ કરીને રોટલો, અહીં રોટલાની વાત કરી છે કે અલગ પ્રકારનો આપણે કહીએ ને ગાંઠિયાવાળી રોટલો વખણાય એ રોટલો બની રહી છે અને બહેનો ખૂબ રસપૂર્વક પોતાના ઘરનું કેમ બનાવતા એવા રસપૂર્વક બનાવી રહ્યા છે. આ રોટલાની વિશેષતા વિશે જરા વાત કરશો. આપણી એક દેશી કહેવત છે, રોટલો ત્યાં હરી ઢોકળો. ભોજન પ્રસાદની આશ્રમની વ્યવસ્થામાં રોટલી જેમ બધાને મળે યાત્રાળુઓને, તેવી જ રીતે સંતોની અને સેવકોની એક ઈચ્છા કે આવનાર સૌ કોઈને બાજરીના રોટલા પણ મળી શકે. તો બાજરીના રોટલા જે સેવકો છે અમારા ગામડેથી, કોઈ 2 દિવસ કોઈ 4 દિવસ જૂનાગઢના સેવકો પણ અહીં આવી અને પોતાના સમયનો સારો ઉપયોગ કરી અને તનમનધનથી બાજરીના રોટલા એવા બનાવે કે જેને આપણે પહોંચી ન વળીએ અને એના વખાણ જેટલા કરીએ એટલા ઓછા, ભક્તિના રસ સાથે પડે. હા, જેમાં નામ સ્મરણ પણ હોય ગિરનારીનું અને રોટલાની અંદર ડિઝાઇન એ હોય અને દિલમાં સાચો ભાવ હોય કે અતિથિ અભ્યાગત સાધુ સંતો આ પ્રસાદ લઈ અને તૃપ્ત થાય અને આશીર્વાદ પ્રાપ્ત થાય આપણને, એવા લક્ષ્ય અને એવા હેતુથી આપણું કલ્યાણ થાય, અહીંયા જે અન્નદાતા છે તન મન ધનથી જે અન્નનું દાન આપે છે એનું કલ્યાણ થાય, સાથે સાથે સૌ સંતોના પૂર્વજો પણ પ્રસન્ન રહે અને આપણું કલ્યાણ થાય, જગહિત થાય, એવા જગહિતના કલ્યાણ માટે આ એક સેવાનું યજ્ઞ ચાલી રહ્યો છે. આવો આપણે સૌ સહભાગી બનીએ.